જય માં ખોડિયાર, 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 જય માં ખોડિયાર। આજે 6 મહિનાથી મારો ઘોડો ભગત મારા જાપ કરે છે, રોજ સવાર સાંજ મારી પૂજા ભક્તિ કરે છે। મારા દીકરાની ભક્તિ સાચી છે। આજુ મામડિયાની ખોડિયાર મારા દીકરા પર ઓળઘોળ છું। લાવ આજ મારા દીકરાનું દર્શન દો। કરીને રાખજે આરે રે માડી લો મોડિયાડી લા ગામ માટે લમે ધારો માટે લિયો ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર। દીકરા, એ મારા દીકરા, દીકરા, એ દીકરા, એ 6 મહિનાથી તું શું કરસ? માડી, હું માં ખોડિયારની પૂજા કરું છું, માં ખોડિયારના જાપ કરું છું અહીંયા। દીકરા, તું 6 મહિનાથી જાપ કરસ તોય કેમ તારી ખોડિયાર આવી નહીં તારા આગળ? માડી, માં ખોડિયાર તો હાજરા હજુર છે માડી। ભલે એક દિવસ મારા શરીરમાંથી પ્રાણ છૂટી જાય પણ એક દિવસ મારી ખોડિયાર સામે જરૂર આવશે। માં ખોડિયાર મને દર્શન દેવા જરૂર આવશે, મને ભરોસો છે માં ખોડિયાર ઉપર। દીકરા, તને તારી માં ખોડિયાર ઉપર એટલો ભરોસો છે કે તારી વાત સાંભળશે ઈ? માડી, માં ખોડિયાર તો નોધારાનો આધાર છે, માં ખોડિયાર તો દુખીઓની દેવી છે અને હળહળ કળયુગમાં માં ખોડિયારના પડચા અપરંપાર છે માડી। દીકરા, તને તારી માં ખોડિયાર ઉપર ભરોસો છે ને તો હાલાત થઈ જાય પારખા। માડી, બોલો શું પારખા કરવા છે તમારે? મારી ખોડિયાર હાજરા હજુર છે અને મારી ભક્તિ એટલી સાચી છે ને કે માં ખોડિયાર મારી વાત જરૂર સાંભળશે માડી। જો દીકરા, આ ધરો તને દેખાય છે ને? હા માડી, આ ધરો તો માં ખોડિયારનો ધરો છે। ઈ ધરામાં તારી માં ખોડિયાર છે, જા ધરામાં। હા માડી, જય માં ખોડિયાર। હું હમણાં જ આવા ધરામાં, અને તમે પણ જોઈ લો કે એક દીકરાની ભક્તિ કેવી છે તો માં ખોડલ વારે જરૂર આવશે। ધન્ય છે તારી ભક્તિ દીકરા, ધન્ય છે તારી ભક્તિ। ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો। હે માં ખોડિયાર, સાક્ષાત તમે। જય હો માં ખોડિયાર, તમારી જય હો માં। અરે દીકરા, હું તારી કસોટી કરવા આવી હતી કે મારો દીકરો મને ઓળખે છે કે નહીં। તું કસોટીમાંથી પાર ઉતર્યો। ઘણી ખમાયું મારા ભગત, ઘણી ખમાયું। જય હો માં ખોડિયાર,
આજે મારું જીવન ધન્ય થઈ ગયું માં. જ્યારે તમે માં ડોસી રૂપે આવ્યા ત્યારે જ હું જાણી ગયો. તમે બોલ્યા કે 6 મહિના સુધી અહીં બેઠો છો, એ તો એક માં જ જાણી શકે ને કે દીકરાને કેવી કષ્ટી પડે છે. માં, હું ત્યારે જ તમને ઓળખી ગયો કે આ મારી સાક્ષાત ખોડિયાર જ હોય. જય હો માં ખોડિયાર, તમારી જય હો માં. અરે દીકરા, હું તારી ભક્તિથી તારા પર ઓળખોળ છું. માગ દીકરા માગ, તું વરદાન જોઈ છે. હું મામડિયા ચારાની ખોડિયાર તારા પર પ્રસન્ન છું. હે માં ખોડિયાર, માં તમે તો કાળા માથાના માનવી માં. મેં તારી નિસ્વાર્થ પૂજા કરી છે માં ખોડિયાર. આજે મારો જન્મારો સુધરી ગયો માં. મારે કાંઈ નથી જોતું માં ખોડિયાર, મારે કાંઈ નથી જોતું. પણ દીકરા, મારે તને વરદાન દેવું છે. સાંભળ મારા દીકરા, સાંભળ. હા માં ખોડિયાર. જા દીકરા, તારા ઘરે જે નાની બાળકી છે ને ધરા, જ્યારે 16 વર્ષની થાય ત્યારે હું ખોડિયાર એના વારે જઈશ અને સિંહવાદીનો વધ કરીશ. લે મારા દીકરા, મારી ધાબડી. જ્યારે તારી દીકરી 16 વર્ષની થાય ત્યારે એના માથે ઓઢાડજે, એટલે હું તારી દીકરીની સાથે જ રહીશ અને સિંહવાદીનો વધ કરીશ. ઘણી ખમાયું માં ખોડિયાર, તમને ઘણી ખમાયું માં, તમને ઘણી ખમાયું. ઘણું જીવો મારા દીકરા, ઘણું જીવો. હવે હું જે વાત કહું એ હરખી સાંભળો. હા બોલો ને સ્વામીનાથ. માં ખોડિયારે આજે આપણું જીવન ધન્ય કરી દીધું. આજે માં ખોડલની કૃપા થઈ ગઈ હો. જય હો માં ખોડિયાર, તમારી જય હો. હા સ્વામીનાથ, આજ તો આપણા બેનું જીવન ધન્ય થઈ ગયું. જય હો માં ખોડિયાર, તમારી જય હો. એ દીકરી ધરા, શું કરસ? આ ગાયોને ઘાસ ચારો નાખી દે. બા, બધું ઈ કામ થઈ ગયું. હાલ હવે રોટલા ઘડી લઉં. ના દીકરી, રોટલા હું ઘડી લઈશ. ના બા, તમે બેસો, રોટલા તો હું જ કરીશ. ના દીકરી, આખો દી કામ કરીશ પછી થાકી જાય. ના બા, મને થાક ન લાગે. માં ખોડિયારના 4 હાથ મારી ઉપર છે. હાલો તો ત્યાં હું રોટલા કરી નાખું ને, હજી મારે પાણી ભરવા જવાનું છે. હા તો ભલે દીકરી, કર જા રોટલા.
તમારે નથી આવવું, હમણાં મારા બાપુ આવતા હશે. હા તો દીકરી જા, વેલા હાથ પાછી ઘરે આવશે. હા બા, આ ગઈ ને આ આવી. જય માં ખોડલ. જય માં ખોડલ. આ છોકરીમાં કાંક શક્તિ લાગે છે. મારે કાંક એને જોવું પડશે. એ ઊભી રે. આ રસ્તે તું કેમ નીકળી? આ રસ્તો મારો છે. તારી હિંમત કેમ થઈ? આ રસ્તો તારો હોય તો તારા ઘરે રાખ. આ રસ્તો આખા ગામનો હે, સમજો? અરે તું મારી સામે બોલે છે? હું કોણ છું? તું મને ઓળખે છે? તમે જે હોય મારે જાણીને કઈ કામ નથી. મારો રસ્તો મૂકો અને મને જવા દો. અરે હું તારો રસ્તો હવે બાંધી રહી. હું કોણ? જીતુઆ વાદી. તું જે હોય મારો રસ્તો મૂક, આમ ભાગ. અરે આ છોકરીમાં આ શક્તિ કે મને ધક્કો માર્યો, મને પાડી દીધો. આ છોકરીને મારે વેગ જોવા પડશે. આટલી શક્તિ. લ્યો બા આવી ગઈ ને. તો દીકરી તને તો આજ બહુ મોડું થયું આવવામાં. બા કોક સિંધુઓ વાદી મારો રસ્તો રોકતો હતો, એને પાઠ પડાવતી હતી એટલે વાર લાગી. હે મારી દીકરી, તું શું વાત કરસ? સિંહવાદી તને કઈ કર્યું તો નથી ને? હે બા, તમે આટલા કેમ ડરો છો? મને શું થયું હોય? મને કાંઈ નથી થયું. પણ દીકરી, સિંહવાદી બહુ મેલી વિદ્યા વાળો છે. ઉડતા પંખી પાડે છે, લીલા ઝાડવા સુકાવી દે છે, જીવતા માણસને મારી નાખે છે. પણ બા, મને કાંઈ નથી કર્યું. જો તમારી સામે બેઠી છું ને, માં ખોડિયાલના 4 હાથ મારા ઉપર છે. બા, મને કાંઈ ન થાય. દીકરી ઊભી રહે, હું હમણાં આવું. પણ બા, ક્યાં જાવ છો તમે? દીકરી, આ ધાબળી તારા બાપુને ખોડલમાં હાથો હાથ આપેલી છે. એ હવે તારી પાસે રાખજે. ખોડલમાં તારી વારે આવશે અને તારી રક્ષા કરશે. હા બા, હવે હું મારા પાસે જ રાખીશ. જય માં ખોડલ. જય માં ખોડલ. આ છોકરીમાં આટલી તાકાત ક્યાંથી આવી? છોકરીમાં દેવીનો વાત છે. આમાં વિદ્યા કરવી મારે અઘરું છે. આ મારી વિદ્યા જેમ તેમ નથી. 1400 સંતાનની વિદ્યા કરેલી છે મારી.
કાંઈ મારી જેમ તેમ નથી. એ બાલો હું પાણી ભરવા જાઉં છું. દીકરી ઊભી રહે. દીકરી આ ધાબળી તાર સાથે લેતી જા. જ્યારે જ્યારે સંકટ પડે ત્યારે માં ખોડલને યાદ કરજે. માં ખોડલ તારી વારે જરૂર આવશે. હા બા લાવો. જય માં ખોડિયાર. એમાં ખોડલમાં દીકરીની રક્ષા કરજો. ખોડલ રમવા આવે માતા ખોડલ રમવા આવે આઈ કાગળ વાળી ખોડિયાર માતા ખોડલ રમવા આવે. એ રમવા આવે માડી રમવા આવે મારે ખોડિયાર રમાવડી રમવા આવે મામા. અરે હાકલે ને પટકારે હાથી આવે માતા ખોડિયાર કાગવડથી રમવા આવે માં. ઈ રમતી આવે ભલે રમતી આવે તેદી અને ના પાડતા મારા રસ્તે નીકળી. તારી આટલી હિંમત? તું મારો રસ્તો ન રોક. નક્કી તારા પાપનો ઘોડો ભરાઈ ગયો છે. તારો અંત નિશ્ચિત લાગે છે. કોઈનામાં તાકાત નથી કે કોઈ મને પાડી શકે. તું મને શું પાડી? અરે ભૂલી ગયો, કાલે ધૂળ ખાતો કરી દીધો તો તને. જા તું જા, પાણી ભરવા જા. તારી માને પગે લાગી ગયું હોય તો લાગી આવ. તારી ભલી હું તને છડાવશી. એવી મારી શક્તિ કરીશ કે તું યાદ કરીશ મને. ઉભો રે, હું હમણાં આવું છું. જોઈ કોણ કોની બલી ચડાવે છે. હે ધરાવારી આઈ ખોડિયાર, હે ચારણી જગદંબા, હે માં, આજ તારી દીકરી તને સાદ કરે છે. માં, આજ તારી દીકરીની વારે આવ. હે કાળી ધાબળી વાળી, હે 9 લાખ નેજાડી, આજ તારી દીકરી તને સાદ કરે છે. માં, સાદ કરે છે. અરે મારી દીકરી ધરા, તને ઘણી ખમાયું. બોલ દીકરી બોલ, શું પોકાર કર્યો મને? હે માં, આજે સિંધુવાદી મારો રસ્તો રોકે છે. માં, તું મારી વારે આવ અને એ વાદીનો અંત કર. માં, અરે દીકરી, ઈ સિંધોવાદી તારો વાળ પણ વાંકો નહીં કરી શકે. હું મામડિયા ચારણની ખોડિયાર તારી વારે આવું છું. અરે દીકરી, હું તારા બાપુના વચાણે બંધાણી છું કે તારી દીકરી જ્યારે 16 વર્ષની થાય ત્યારે મારું રૂપ તારી દીકરીમાં સમાશે અને હું સિંધવાવાદીનો વધ કરીશ. માં, એ વાદી ઉડતા પંખી પાડે છે. માં, એ લીલાછમ ઝાડવાને સૂકવી નાખે છે. લોકોના માથે મુઠ નાખી તેની બલી ચડાવે છે. માં, હવે માં કર ખમકારો, ધરામાંથી બહાર આવી તારી દીકરીની રક્ષા કર. માં, અરે દીકરી, જ્યારે ઈ સિંધોવાદી તારો રસ્તો રોકે ને ત્યારે આંખ બંધ કરી મારું નામ સ્મરણ કરજે કે હે મામડિયા ચારણની ખોડિયાર, ત્યારે હું તારી વારે આવીશ અને સિંધવાવાદીનો વધ કરીશ. જય હો માં ખોડિયાર, તમારી જય હો. જય હો મારા કુળની દેવી, તમારી જય હો. હવે તારો બલી દેવાનો સમય થઈ ગયો છે. અરે જરાક વિચાર તો કર કે તારી સામે કોણ ઊભું છે. मन भाट
ખોડિયાર છું. અરે આ કોણ દેખાય છે મને? આ તો લક્ષ્મી દેખાય છે, આ તો દેવી દેખાય છે. અરે વાદી તે મને ન ઓળખી, હું મામડિયા ચારણની આઈ ખોડિયાર. એ આ કોણ? આ તો દેવી દેખાય છે. અરે વાદી તે મને ન ઓળખી, હું ગળધરાવાળી આઈ ખોડિયાર. અરે આ કોણ? મને કાંઈ ખબર નથી પડતી. અરે આ કોણ? ભાગો ભાગો, આ કોણ દેવી દેખાય છે. ભાગો ભાગો. અરે વાદી તારે જેટલું ભાગવું એટલું ભાગ, આજે તારો અંત નિશ્ચિત છે. મોટી ગાડી કમોડિયું નાન કમોડિયું ફૂલ કમોડિયું શિર પર એમ હાસોડિયું માણેક મોડિયું મોતિયું ચોડિયું તેજ પર મોટી ગાડી કમોડિયું નાન કમોડિયું ફૂલ કમોડિયું શિર પર એમ હાસોડિયું માણેક મોડિયું મોતિયું ચોડિયું તેજ પર પકડો પકડો કમેલા કાપી સોબિયો ખોડિયાર મને માફ કરો. એમાં ખોડિયાર મને માફ કરો. અરે વાદી તું અબોલ જીવની બલિ ચડાવસ. આજ તારો અંત નિશ્ચિત છે. હું મામડિયા ચારણની આઈ ખોડિયાર તારો અંત કરીશ અને તને ભોમાં ભંડારી દઈશ. એમાં અમારી વિદ્યા હું મૂકું છું માં. તારા ધરાથી પાણીથી પાવન મને પાવન કરો. એ માં ખોડિયાર મને પાવન કરો. અરે વાદી અમે ચારણની આયુ માં કહેતા મારતા નથી. આજ તને હું મારા ધરાના પાણીથી પાવન કરીશ. જા, હું મામડિયા ચારણની દેવી તને માફ કરું છું. જે હો માં ખોડિયાર, તમારી જે હો. નવ નવ લાખાય લો બડિયાળિયું ભેળિયું મળિયું મટડે રાસ ઓડી વાળી કામડિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું શિર પર ઓડી વાળી કામડિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું શિર પર હયે હમ હાસડિયું માણેક મડિયું મોતીએ ઘડિયું તેજ ધરે દીકરી ધરા, આ હળાહળ કળિયુગમાં જે મારા ધરાના પાણીનું ચરણામૃત લેશે એ પાવન થઈ જશે અને રોગમાંથી મુક્ત થઈ જશે. હું મામડિયા ચારણની દેવી આ ખોડિયાર વચન આપું છું. જય હો માં ખોડિયાર, તમારી જય હો.